حول ولا قوة إلا بالله العلي العظيم. حسبنا الله ونعم الوكيل ونعم المولى ونعم النصير. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. الحمد لله الذي لا يبلغ مدحته القائمون ولا يحصي نعماءه العادون ولا يؤدي حقه المجتهدون الذي لا يدركه بعد الهمم ولا يناله غوص الفتن الذي ليس لصفته حد محدود ولا نعت موجود ولا أجل ممدود ولا وقت معدود فطر الخلائق بقدرته ونشر الرياح برحمته ومتد بالسفور ميدان أرضه جلت وعظمت. الصلاة والسلام على أشرف الأنبياء والمرسلين وشفيع المذنبين ورحمة للعالمين وخاتم النبيين مولانا مولاي الثقلين جد الحسن والحسين أبي القاسم محمد. قد قال الله سبحانه وتعالى في كتابه المجيد وفرقانه الحميد. بسم الله الرحمن الرحيم. قل لا أسألكم عليه أجرا إلا المودة في القربى. صلى الله محمد وعلى محمد. આપણે ગુફ્તગુ કરી રહ્યા છીએ મોહબ્બતે اہل بیت فضائل اہل بیت ان کامیاب زندگی زندگی کامیاب کیوی رتے تھائے ان اہل بیت تعالی علیہ السلام را فضائل سوچے اہل بیت تعالی علیہ السلام تے موٹی نعمت چھے کہ انہوں مقابلو بیجی دنیا نے کوئی پر مستوطی کری شکائے انہوں نہ تھی بلکہ ایم کہوائے کہ دین نو پایا نو نام محبت اہل بیت چھے اپنا امام صادق آل محمد امام جعفر صادق علیہ السلام و السلام اللہ صلی اللہ محمد و آل محمد ارشاد فرمامی رہا چھے لیکل شئین اساس و اساس الاسلام حبنا اہل البیت દરેક વસ્તુ માટે કઈક ને કઈક પાયો હોય છે. અગર બિલ્ડિંગ ઊભી કરવી હોય, મેડી ઊભી કરવી હોય તો એનો મજબૂત પાયો કરવામાં આવે છે. અગર કામકાજ વધારવું હોય તો એનો પણ મજબૂત પાયો નાખવામાં આવે છે. દરેક વસ્તુનો કોઈ ને કોઈ પાયો હોય છે. ઇમામ ફરમાવી રહ્યા છે અને ઇસ્લામનો પાયો અમારા એને બેની મોહબ્બત રાખવામાં આવે છે. એટલે અહલે બૈત ની મોહબ્બત ઇસ્લામ નો પાયો.
भाइयों छे अगर जो अहले बैत की मोहब्बत थी तो इस्लाम तो रह से परंतु इस्लाम गदीरी इस्लाम नहीं हुए बल्कि यजीदी इस्लाम नहीं रह से। इस्लाम जाहिर में देखा से इस्लाम परंतु खून रेजी फितना खोरी अने ए इस्लाम रह जैसे। तो दोस्तों अजीजों अहले बैत अलैहि सलाम की मोहब्बत दुनिया की तमाम वस्तुओं करता सौथी मोटी नेमत छे। कयामत का दिवस है जारे लोगों टोले टोला आवता हसे रिवायत नादर छे के टोले टोला आवता हसे अने अमुक ने कही देवा पावसे तमारा आमाल सारा छे तमे नमाजो पढ़ा छो तमे नेक अमाल अंजाम आयपा छो हवे जाओ जन्नत तरफ हवे जन्नत तरफ ए लोको जई रहया हसे आवाज आवसे इन्नहुम मसूलून आलोकों ने हजी एक वस्तु पूछवानी रह गई छे बधा सवाल करया बधी वस्तुओं करी एक वस्तु बाकी छे एने बोलावामां आवशे अने पूछवामां आवशे के बताओ तमारा पासे अहले बैत की मोहब्बत हती के नथी। अगर जो मोहब्बत अहले बैत मोहब्बत अली फातिमा हसन हुसैन ने औलाद हुसैन की मोहब्बत हसे तो इमने जन्नत तरफ ले जावामां आवशे अगर नहीं हुआ तो पछी ए तमाम आमाल इमना रद अने बातिल करी नाखवामां आवशे ने जहन्नम ना अंदर फेंकी जावामां आवशे। आज मोहब्बत अहले बैत के जे अपना दीन नो पायो अगर मोहब्बत अहले बैत छे तो इंसान दुनिया ना अंदर पर कामयाब छे ने आखिरत पर कामयाब छे। सलावत मोहम्मद व आले मोहम्मद अल्लाहुम्मा सल्ली अला मोहम्मद। एक रिवायत मैं सामने पेश करू एक मानस आवे छे अपना इमाम ना पासे आवे ने कहे छे मौला गरीब छु काई नथी मारा पासे भूखे मरु छु फाका पर फाका छे। इमाम ने कहे छे भाई तू तारा विषय आऊ ना बोल तू फकीर नथी तू गरीब नथी। मौला જમવાનું નથી માલ નથી કાંઈ નથી અને ફકીર અને ગરીબ નથી તો શું છું કહે છે કે તારા પાસે આ વિલાયત અને મોહબ્બત એવો ખજાનો છે તારા પાસે કે એનો મુકાબલો દુનિયાની કોઈ વસ્તુ નથી કરી શકતી તારા દિલના અંદર જે વિલાયત અને અમારી મોહબ્બત છે તે આપી દે ને એના બદલાના અંદર તને જે ખપતું હોય દેવા માટે તૈયાર છું। જે આ મોહબ્બત છે એ તું આપી દે અને એના બદલામાં તને જે ખપતું હોય દેવા માટે તૈયાર છું। કહે છે મોલા એક તરફ સૂરજ અને એક તરફ ચાંદ મારા હાથમાં દઈ દેવામાં આવે તો પણ તમારી આ વિલાયત અને મોહબ્બત દે પાછી નહીં આપું બલકે મારા માટે તો મોટો ખજાનો છે કે આનાથી મોટો કોઈ ખજાનો નથી। આ છે વિલાયત અને મોહબ્બત કે જેને અહેસાસ થઈ જાય કે વિલાયત અને મોહબ્બત શું છે આ મોહબ્બત અહેલે બૈત શું છે તો એના સામે દુનિયાની બધી વસ્તુઓ નીચી છે અને આ મોહબ્બત અહેલે બૈત સૌથી મોટી વસ્તુ છે। સલવાત મોહમ્મદ વ આલે મોહમ્મદ અલ્લાહુમ્મા સલ્લી અલા મોહમ્મદ વ આલે મોહમ્મદ। તો દોસ્તોને અઝીઝો દરેક મોહબ્બત જેના વિશે માણસ મોહબ્બત રાખતો હોય એ બંને તરફથી મોહબ્બત હોવી જોઈએ। અગર જો આપણે મોહબ્બત કરીએ છીએ તો આપણા ઈમામ પણ કહે કે ના આ સાચો મારો મોહિબ છે। આપણા આમાલ અને કિરદાર ના થકી ઈમામ પણ કહે કે નહીં આ મોહિબ છે ત્યારે ઇન્સાનની સાચી કામયાબી કહેવામાં આવે છે। ગઈકાલે આપણે ગુફ્તગુ હતી કે આપણા છઠ્ઠા ઇમામ પાસે અમુક માણસો આવીને સવાલ પૂછ્યો કે મૌલા કામયાબી કોને કહેવાય કામયાબ કોણ છે કામયાબ કયો ઇન્સાન છે। મૌલા એ શું ફરમાયું જેના પાસે આ ચાર વસ્તુ હોય અને ચાર વસ્તુથી રાબેતો હોય કોન્ટેક્ટ હોય એ માણસ કામયાબ છે। અલ્લાહ થી રાબેતો મખલુકે ખુદા થી રાબેતો પોતાના નફ્સ થી રાબેતો અને દુનિયા થી રાબેતો પોતાનો કેવો છે અગર એ ચાર વસ્તુ છે તે માણસ કામયાબ છે। આજે આપણે પહેલી વસ્તુ પર જરા કેવી વસ્તુ બયાન કરીએ જરા કેવો પ્રકાશ નાખીએ જ્યારે ઇમામે બયાન ફરમાયું મામલતુલ્લાહ અલ્લાહ થી રિશ્તો કેવો છે
હવે અલ્લાહથી રિશ્તો કેવો છે કેવી રીતે ખબર પડે ઇમામે ફરમાયું કે સાત વસ્તુ તરફ નજર કરવાની છે અદા ઓ હક કે અલ્લાહ સુબહાન વ તઆલાના હકને અદા કરવાનો છે વહિફ્ઝુ હદ્દે અલ્લાહ સુબહાન વ તઆલાની હદને હિફાઝત કરવાની છે બલ કઝાઓ બલ રિઝા બિ કઝાઇહિ અલ્લાહ સુબહાન વ તઆલા જે હાલતમાં રાખે એના પર રાજી રહેવાનું છે હવે અદા ઓ હક કે અલ્લાહનો હક કેવી રીતે અદા કરવાનો એક માણસ અલ્લાહના હકને કેવી રીતે અદા કરે આપની ગરદનના ઉપર અલ્લાહનો શું હક છે સૌથી પહેલો હક એ છે કે અલ્લાહ સુબહાન વ તઆલા અઝમત વાળો મહાન અને બુઝુર્ગ છે જ્યારે કોઈ બુઝુર્ગ અને મહાન હોય તો એનું નિયમતો આપની ગરદનના ઉપર હોય છે આ દુનિયાના અંદર આપણે હરી ફરી રહ્યા છે દુનિયાના અંદર આપણે અલ્લાહ સુબહાન વ તઆલા તંદુરસ્તી અતા કરી આંખોના અંદર જોવાની તાકાત આપી કાનોના અંદર સાંભળવાની શક્તિ અતા કરી જબાનના અંદર બોલવાની તાકાત આપી આ શું છે આ અલ્લાહ સુબહાન વ તઆલા તરફથી નિયમતો છે હવે આ નિયમતો છે તો હવે નિયમતોનો હક પણ અદા કરવો જરૂરી છે આ જાહેરી નિયમતો એના સિવાય આપણે જોઈએ આ જમીન કોના માટે ઇન્સાન માટે આ જાનવર કોના માટે પેદા કર્યા ઇન્સાન માટે આ આસમાન સૂરજ ચાંદ રોશની અંધારું કોના માટે પેદા કર્યું અલ્લાહ સુબહાન વ તઆલા ઇન્સાન માટે હદીસના અંદર જિક્ર છે આય મારા બંદા હદીસે કુદસીના અંદર આય મારા બંદા આખી દુનિયાને પેદા કર્યો છું તારા માટે અલ્લાહ સુબહાન વ તઆલા શું ઈર્ષાદ ફરમાવે છે એ મારા બંદા આખી દુનિયાને પેદા કર્યો તારા માટે અને તને હું બનાવ્યો છું મારા માટે આ છે અલ્લાહ સુબહાન વ તઆલા જેટલી પણ દુનિયાના અંદર નિયમતો છે એ બધી ઇન્સાનના માટે છે અને ઇન્સાનને બનાવ્યો છે એ અલ્લાહ પોતાના માટે એટલે ઇન્સાન એના કહેવા પ્રમાણે આગળ વધતું જાય દોસ્તોને અઝીઝો આ નિયમત જે અલ્લાહ સુબહાન વ તઆલા આપણને આપે એનાથી મોટી નેમત એનાથી મોટી નેમત હમણાં જે બયાન કર્યું આપણા પાસે આ દીન આ મઝહબ આ ઇસ્લામ આ મોહબ્બત અહેલે બૈત આ અઝાદારી આ બધી વસ્તુ એક મોટી નેમતમાં છે આ વસ્તુ આપણને ક્યારે સમજમાં આવશે કે આ નેમત દીન છે કે દીન નથી દુનિયાના નજરમાં અગર આપણે જોશું તો આપણને કામયાબી બીજી કઈ વસ્તુ દેખાશે અને દીનના નજરથી આપણે જોશું તો કામયાબી આપણને બીજી કઈ દેખાશે ચશ્મા બદલવાના છે અગર જો ચશ્મા પીળા હશે તો બધું પીળું જ પીળું દેખાશે અગર જો સફેદ હશે તો એના અંદર જે ચોખ્ખું વસ્તુ હશે એ દેખાશે તો આપણને જે ચશ્મા અટકલના ચશ્મા જે લગાવવાના છે એ ચશ્મા એ છે કે અલ્લાહ સુબહાન વ તઆલા જે દીન મોકલાયો છે એ કોને કામયાબી કહે છે ને કોને નાકામી કહે છે તમારા સામે એક એક્ઝામ્પલ આપું ફકીરી શું છે કામયાબી કહેવાય કે કામયાબી ન કહેવાય દુનિયાના નજર ફકીર એટલે નકામો માણસ બેકાર માણસ ઇસ્લામના અંદર પણ છે મૌલા કાયનાત અમીરુલ મુઅમિનીન અલી ઇબ્ને અબી તાલિબ અલયહિસ સલાતુ વસલામ અલફકરુ મૌતુલ અહમર ખરાબમાં ખરાબ મોત ફકીરી છે કોઈએ પૂછ્યું મૌલા ફકીરી એટલે જેના પાસે પૈસા નથી માલ નથી એ ઇમામ કહે છે કે ભાઈ એનો મતલબ એ નથી ફકીર એ માણસ છે કે જેના પાસે દીન નથી જેના પાસે દીન નથી ઇમામ કહે છે કે એ ફકીર છે દુનિયાના નજદીક માલ ના હોય એ છે દોસ્તો નજો ઇસ્લામના નજરમાંથી જોશું તો આપણને કામયાબી દેખાશે અને ઇસ્લામના નજરથી જોશું ત્યારે આપણને નાકામી દેખાશે મૌલા અબુ અબ્દુલ્લાહ અલ હુસૈન મઝલુમે કરબલા અલયહિસ સલાતુ વસલામ અલ્લાહુમ્મા સલ્લા મુહમ્મદ વ આલ મુહમ્મદ
ارشاد فرماوے چھے تے مانس کوئی دیوس کامیاب نتی تے شکتو او وچار کروانی حدیث چھے تے مانس کوئی دیوس کامیاب نتی تے شکتو کہ جے مخلوق نے راضی کروا ماتے اللہ نے ناراض کرے مارا دوست نے راضی کروا ماتے خدا نے ناراض کری نکو مارا بھائی نے راضی کروا ماتے خدا نے ناراض کری نکو مارا دنیا نے بس تو نے راضی کروا ماتے اللہ نے ناراض کری نکو امام فرماوی رہا چھے جنہی اپنے ازاداری برپا کر چھے امام فرماوی رہا چھے اے مانس کوئی دیوز کامیاب نہیں تھی شکے تو کامیابی اے تھے گئی کہ اللہ راضی رہے مخلوق راضی رہے یا نہ رہے اللہ راضی چھے تو اے مانس کامیاب چھے سلوات محمد و آل محمد اللہم صلی اللہ محمد و آل محمد اللہ سبحانہ وتعالیٰ نو حق ادا کروانو چھے انہی عظمت انہیں بزرگی نعمت تو آپ لی چھے انہوں شکر ادا کروانا چھے بیجی بس تو حفظ و حد اللہ سبحانہ وتعالی جی حد رکھے جی حد نو مطلب تے بولنری کیوں تو میں چاروں طرف اپنے جہاں لکھو نہیں چاروں طرف بھید بنائے ہوا چھے انہیں کہا ہے حد اندر نو مانس بارے نہ نکلی جائے انہیں بار نو مانس اندر نہ نکلی جائے سیکیورٹی مارنے جے بناوام آمے چھے تو اسلام بھی پڑھ حد چھے تینی حفاظت کرنا چھے قرآن مجید نے اندر حدوں سے ذکر کرنا مارنے لو چھے کہ اللہ سبحانہ وتعالی نے حد ایک اے چھے کہ یتیم نو مال کھاوا منا آمے اللہ کے حکم بیان کرنے چھے انہا تھی آگا بدوا منا آمے دیش ہوئے دیش نہ چاروں طرف جام کنارہ کنارے کوتے کوتے نہ اندر جا فوج رکھوا ماں چھے شاہ ماں دیکھ کہ بیجا دیش نو کوئی اندر آبی نہ جائے انہیں اپنا دیش نو کوئی چالیو نہ جائے چاہو ہوئی تو پاسپورٹ کھپے ویزا کھپے انہیں کیوی نہیں کیوی تو بدل ہوئی چاہے دریانی حد ہوئی چاہے آسمانی حد ہوئی چاہے کہ پچھی زمین رستہ ہوئی ایک حد ہوئی چھے بڑا کس کر تو اپنے جو یہ کہ ایک لوں چھے اپنے کے بات دولو تھی परंतु हमारा तरफ इंडिया ना तरफ जो पाकिस्तान ने इंडिया ने रोज जिसे हम ध्यान चालू बची ऐसु ओला हदवाला अय्या भी गया अय्या हदवाला फलाने जगह हल्ला गया तो इना कारणे हमेशा टेंशन रहे चे मोटी फौज केटलो बुदु खून खराब हुए था तो हुए चे हद इस्लाम नहीं पड़ हद चे जे अल्लाह ये वाजिब करियो ये हद चे اللہ جے حرام کریو اے حد چھے قرآن مجید نہ تر چھے وَلَا تَقْرَبُ الزِّنَا زِنَا نَا نَزْدِقْ نَجَاو آ اسلام کی حد چھے اسلام میں منائے کرو کہ یہ جنتی بدوانو انہا پر اس پر تھے جواب چھے تو حفظ حد اللہ سبحانہ وتعالی جے بیان کریو چھے انہی حفاظت کرنے چھے تیسری وستو وَرْرِضَا بِقَضَائِهِ اللہ سبحانہ وتعالی جے وستونا جے حالت ماں راکھے جے ریتے راکھے انہا پر راضی رہوانو چھے دوستو ریزو انا پر امید واقعہ تمہیں سمجھے پیش کروں جتی خبر پڑے کہ اللہ سبحانہ وتعالی اپنا اوپر جے نعمتوں آپی چھے گھڑی وقت نعمتوں نہ اندر بدھارو تھے جائے تو پر راضی رہوانو چھے گھڑی وقت ایو پر تو ایو ٹائم آؤٹ ہوئے چھے کہ نعمتوں اوچھی تھے جائے تو پر انہا پر راضی رہوانو اللہ نے آمدانی پسند چھے ہر حال میں دکھ ہوئی سکھ ہوئی تندرستی کے بیماری ہر حال میں اللہ نے پرتی شکایت نہیں کروائی نبی موسیٰ اللہ نے بارگاہ میں عرض کرنے چھے مارا پروردگار تارا نیک بندو جی ہوئے تو منہ ایڈریس آپ مجھاؤ تارا نیک بندہ پاسے انہیتیا کر جائنے انہیتی ملاقات کرو نبی موسیٰ نے جبرائیل آوے نے ایڈریس آفیو فلانا جگہوں پر ایک مانس باویتر کر رہے ہو چھے کھیتی کری رہے ہو چھے انہی تیار کر جاؤ تو اے مانو نیک نے پرہیزگار بند ہو چھے نبی موسیٰ جے اللہ نا عظیم نبی کلیم اللہ جنہیں کہوا مانو چھے تیار کر جہنے جھوبے چھے ایک مانس کھیتی کرے چھے وہاں بھی تر کر رہے ہو چھے
જિબ્રાઈલ આવે છે, ફરિશ્તો અલ્લાહ સુબહાન તઆલા તરફથી આવે છે અને કહે છે આના તો ખૂબી છે, હવે તમે જોજો. પેલો ખેતી કરતો હતો અને ઓચિંતાનો બેસી ગયો. નબી મૂસા બાજુમાં ગયા ને પૂછ્યું કે ભાઈ શું છે? હમણાં માશાલ્લા આબા તું ખેતી કરતો હતો અને ઓચિંતાનો આંકડા ઉપર હાથ રાખીને તું બેસી ગયો, કારણ શું છે? કારણ એ છે કે મારા આંખના અંદર પહેલા નૂર હતું અને હમણાં ઓચિંતાનો મારા બંને આંખમાંથી નૂર ચાલી ગયું, દેખતો હું બંધ થઈ ગયો. તો શું તું ચાહે છે કે આ નૂર તને પાછું મળી દે? અલ્લાહ મને જે હાલતમાં રાખે હું ખુશ છું. આંખોનો નૂર, જે કિંમતીમાં કિંમતી વસ્તુ, અગર આંખોનો નૂર ચાલી જાય ઇન્સાન પેરાલિઝ થઈ જાય, એની જિંદગી જીવી મહેનત થઈ જાય. કહે છે કે નહીં, અલ્લાહ મને અગર જો પહેલા આંખ હતી એ મારે દેખવું પસંદ કરતો હતો તો હું એના પર રાજી હતો, અને હવે મારા આંખના અંદર નૂર નથી, અલ્લાહને જો આ પસંદ છે તો હું પણ એના પર રાજી છું. હવે નબી મૂસાને ખબર પડી કે આ બંદો શા માટે નેક છે. એટલા માટે નેક છે કે અલ્લાહ એને જે હાલતમાં રાખે પોતે રાજી રહે છે. નબી મૂસા બાજુમાં ગયા કે તું મને ઓળખે છે? કે ના. નબી મૂસા ફરમાયું, હું અલ્લાહનો બંદો મૂસા કલીમુલ્લાહ વક્તનો નબી છું, હું જે દુઆ માંગીશ દુઆ કબૂલ થઈ જશે. અગર જો તું મને કહે તો તારા માટે દુઆ માંગું અને અલ્લાહ સુબહાનહુ તઆલા તારા આંખના અંદર પાછું નૂર આપી દેશે. દુઆ માંગો? કહે છે કે ના, દુઆ પણ ના માંગો, મારા અલ્લાહની આજ મરજી છે. તો પછી કહે છે મને તમારી દુઆની પણ જરૂર નથી. કઈ મંઝિલ ઉપર હશે? રઝા વ કઝાહી, અલ્લાહ સુબહાનહુ તઆલા જે હાલતમાં રાખે એના ઉપર રાજી. એ તો જનાબે મૂસાના જમાનાનો માણસ હતો, પરંતુ આજના જમાનાના અંદર આપણા માટે તો હુકમ છે કે દુઆ માંગો. કેમ કે અલ્લાહ સુબહાનહુ તઆલાના એક દરજ્જો એવો છે કે ઇન્સાન જ્યારે દુઆ માંગે છે ત્યારે એ દરજ્જા સુધી પહોંચે છે. આપણે હાથ પર હાથ અને પગ પર પગ ચડાવીને બેસી નથી રહેવાનું કે હાલો જે હાલતમાં હોય દુઆ ન કરવી. નહીં, મતલબ એ છે કે અલ્લાહ જે હાલતમાં રાખે અલ્લાહની શિકાયત નથી કરવી, મહેનત કરવાની, કોશિશો જારી રાખવાની, દુઆ કરવાની, અલ્લાહના સામે માથું નમાવવાનું અને કોશિશો પોતાની જારી રાખવાની છે. સલવાત મોહમ્મદ વ આલે મોહમ્મદ. અલ્લાહુમ્મા એક અમાનત સુપુર્દ કરી હતી કે તમે મારા પાંચમા જાનશીન એટલે કે ઇમામે મોહમ્મદ બાકીર સુધી તમે મારા સલામ પહોંચાડો. કેટલી લાંબી ઉંમર? રસૂલ ઇસ્લામ, મૌલાઈ કાયનાત, ઇમામે હસન, ઇમામે હુસૈન, ચોથા ઇમામ અને પાંચમા ઇમામ સુધી એમની જિંદગી એટલી લાંબી થઈ. જનાબે જાબિરને મુલાકાત થાય છે, ગડપણના કારણે આંખોનું નૂર ચાલ્યું ગયું હતું. મુલાકાત થઈ આપણા પાસમાં ઇમામથી. ઇમામે પૂછ્યું કે શું હાલ છે, કઈ હાલતમાં તમે જીવી રહ્યા છો? કહ્યું કે ગડપણ, જવાની કરતા ગડપણને વધારે પસંદ કરું છું. જવાની કરતા ગડપણને વધારે પસંદ કરું છું. આપણા દિશા ઉપમંત્રમાં ઉલટું આપણે કે હંમેશા જવા લાગીએ તો સારું, ગણપણને વધારે પસંદ કરું જવાની કરતા. બીજું કહે છે તંદુરસ્તી કરતા બીમારીને વધારે પસંદ કરું છું. આ પર અટકલમાં વાત આવેલી નથી. ત્રીજી વસ્તુ, માલદારી કરતા અમીરી કરતા હું ગરીબીને વધારે પસંદ કરું છું. જનાબે જાબિરે
पेश करी घड़पण पसंद छे गरीबी पसंद छे अने बीमारी पसंद छे इमामे पूछवा नी फिलोसोफी शू अनु कारण शू शा माटे तमने बीमारी करता तंदुरस्ती करता बीमारी पसंद छे शा माटे तमे फकीरी ने वधारे पसंद करो छो अमीरी करता शा माटे तमे जवानी ने जवानी करता घड़पण ने वधारे पसंद करो छो कहीं के आ बद्दी हालत ना अंदर अगर जवान होइश तो गुनाह करवानो मन थई जशे घड़पण हसे तो एना अंदर इंसान ना गुनाह ओछा थाय छे के गरीबी शा माटे के गरीब होइश पहले પોતાનું પેટ ભરાય એની વ્યાધી કરીશ કે પછી આમ જેમ રખડવાના અંદર હું ટાઈમ ખરાબ કરીશ તો આપણને વધારે પસંદ છે બીમારી શા માટે જો ઇન્સાન જ્યારે બીમાર હોય છે ત્યારે અલ્લાહથી વધારે નજીક હોય છે ત્યારે ઇન્સાન માનતા માનતા બધું માનવા લાગે છે તંદુરસ્ત હોય ત્યારે ઇન્સાન અલ્લાહને ભૂલી જતો હોય છે હવે જ્યારે આ વાત બયાન કરી કોને પાંચમા ઇમામને जवानी करता घड़पण ने वधारे पसंद मालदारी करता गरीबी ने वधारे पसंद अने तंदुरस्ती करता बीमारी ने वधारे पसंद हवे इमाम ना शब्दों सांभळे तो आपणे खबर पड़शे इमाम शुं बयान कर्युं छे इमामोनी मंजिल केटली छे इमाम ने ज्यारे आ बयान कर्युं इमाम फरमाव्यो छे ए जाबीर आ तमारी आईडिया छे आ तमारो यकीन छे आ तमारी वस्तुओं ने तमारू जहन छे अमे तो ए छे अल्लाह जे हालत पर राखे अमे अल्लाह नी मर्जी ना ऊपर राजी छे दुख आपे तो पण राजी छे ने सुख आपे तो पण राजी छे अल्लाह सुभान व तआला जे हालत मा राखे अमे जीवा माटे तैयार छे सलावत मोहम्मद व आले मोहम्मद नजदीक गुनो ना हो आरिफ बिल्ला अल्लाह ने मारिफत नंद जे एक लोग को डुबेला होय छे ए लोग को नानी नानी वस्तु ने पण जे छे ध्यान राखता होय छे नबी ईसा पैगंबर जंगल मा जई रहा हता एवा मा वर्षा आवानो चालू थई वर्षा जोरातो वर्षा आव्यो आम त्याम जोवा लाग्या के छुपावानी जग्या मळी जाय दूर एक नाटक ने वो झोपू देखा नाटक में वो झोपू देखा वो घर देखा वो दर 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 चाले ने दाखल थे गया जो कि एक मानस अल्लाह ने इबादत कर लिया जी इबादत ने मुकम्मल थे गई पूछे थे कि भाई चल तू एक अल्लाह ने इबादत करे थे आपने बनने भेगा थे ने अल्लाह ने बारगाह में दुआ करे क्या बरसात रुकाई जाए એમાં શું ખરાબ છે વધારે વરસાદ આવતો તો એ કામથી જાવું હતું વરસાદ રોકાઈ એમાં શું વાંધો કાંઈ વાંધો નથી એ માણસ કહે છે કે નહીં હું જે છે દુઆ નથી કરવાનો પૂછું શા માટે કે એક દુઆ એક ગુનો કર્યો છે અને હું દુઆ કરી છે કે અગર જો અલ્લાહ સુબહાન વ તઆલા મારા એ ગુનાહને માફ કરી દીધો હોય તો વક્તના નબી મને આવીને મારાથી મુલાકાત કરે અગર જો મારો ગુનો માફ થઈ ગયો હોય તો નબી જે છે સવાલના મારા પાસે આવે ને મુલાકાત કરે ખરેખર એ જમાનાના અંદર એ લોકો ચાહતા હતા કે ગુનાહ માફ થાય એટલે મને ખબર પણ હોવી જોઈએ નબી ઈસા પૈગંબરે ખુશખબરી આપે છે ભાઈ ખુશખબરી તને મુબારક થાય નબી હું છું ઈસા રૂહુલ્લાહ હું પોતે તારી ખિદમત માં આવ્યો છું તારી મુલાકાત માટે આવ્યો છું હાલ આપણે દુઆ કરીએ પરંતુ તું એ તો બતાવ તું ગુનો શું કર્યો હતો
આપણે કહેશું કે આવા મોટા બુદ્ધિ વખતે હજાર વખત કરતા હોય છે. જે ઓરફા અલ્લાહની મારફત રાખતા હોય છે એને પણ ગુનો સમજે છે. કારણ કે ગુનો મારો એ છે, એક વખત ગરમીના અંદર હું ઘરમાંથી બહાર નીકળ્યો, મારા ઝૂંપડામાંથી બહાર નીકળ્યો અને એકદમ ગરમી થઈ ગઈ હતી અને એવામાં હું કહી દીધું કે આજે તો બહુ જ વધારે ગરમી છે, મારો આ ગુનો છે. જે જેમ જેમ અલ્લાહની મારફત લોકોના હંમેશા
નાના હતા ઇમામે હુસૈન અલૈહિસલામ જ્યારે ચાલતા હતા એમના કદમોના નીચે પગના નીચે જે માટી હતી ઉઠાવતા હતા ચૂમતા હતા અને પોતાના માથાના ઉપર રાખતા હતા એટલી મોહબ્બત જનાબે હબીબને મઝાહિર ઇમામે હુસૈન અલૈહિસલામથી કરતા હતા એક વખત રસૂલે ઇસ્લામે જોયું કે હબીબ અરે મારા ફરઝદ હુસૈનને આટલી મોહબ્બત કરે છે આટલી આટલી પ્યાર કરે છે જનાબે હબીબને પોતે ઉઠાવી લીધા એને બોસો દીધો કોઈએ પૂછ્યું કે અરે નબી ખુદા આટલા બધા માણસો છે આટલા બધાના બચ્ચા છે નાના નાના વધારે બચ્ચા છે તમે શા માટે એકને પોતે ઉઠાવીને એને બોસો લ્યો છો કહ્યું કે હબીબનો એટલા માટે બોસો લઉં છું કેમ કે એ મારા હુસૈનથી મોહબ્બત કરે છે એ મારા હુસૈનથી પ્યાર કરે છે દોસ્તો રે અઝીઝો અરે આપણે પણ હુસૈનથી મોહબ્બત કરીએ છીએ કયામતના દિવસે જરૂર અલ્લાહના નબી અરે આપણાથી મોહબ્બત ફરમાવશે દોસ્તો રે અઝીઝો ઇમામે હુસૈન અલૈહિસલામના એવા દોસ્ત હતા જનાબે હબીબને મઝાહિર ત્યારે કરબલામાં મોલા હુસૈન પહોંચી ગયા કરબલામાં એક એક ઝાલિમના લશ્કર આવી રહ્યા છે અને એક એક લશ્કરના અંદર વધારો થઈ રહ્યો છે એવામાં એક વખત જનાબે ઝૈનબ અને બિનતે ફાતિમા વાલી કહે છે અરે ભૈયા હુસૈન અરે શું તમારો કોઈ દોસ્ત નથી કે તમે એને બોલાવો અરે જનાબે ઝૈનબની તમન્ના છે કે કોઈ આવે ઇમામે હુસૈન અલૈહિસલામ એક વખત કહે છે કે હા મારો એક બચપણનો દોસ્ત છે એને કાગળ લખું છું કાગળ લે છે કાગળ લખે છે અને કહે લખે છે મેરા હુસૈન ઇબ્ને અલી ઇલા હબીબ ઇબ્ને મઝાહિર અરે આ કાગળ હુસૈનના તરફથી હબીબને મઝાહિર જે ફકીહ છે એના તરફ મોકલી રહ્યો છું દોસ્તો રે અઝીઝો અરે ઇમામે હુસૈન અલૈહિસલામ જેને ફકીહ કહે જેને મુજતહિદ કહે એનો કેટલો ઊંચો દરજ્જો હશે કાગળ લખવા માંગુ પછી ઇમામે હુસૈન અલૈહિસલામ જનાબે ઝૈનબને સંભળાવે છે જનાબે ઝૈનબ જ્યારે કાગળને સાંભળી લીધો અને કરબલા વાળા કેવી હાલતના અંદર કરબલામાં હતા જનાબે ઝૈનબ કહે છે ભૈયા મારા તરફથી હબીબને લખી દેવામાં આવે પત્ર લાવનાર છું ઇમામે હુસૈન અલૈહિસલામ નું નામ સાંભળ્યું હબીબ પોતાનું જમવાનું મૂકી દીધું જલ્દીથી દરવાજા પર આવ્યા અને દરવાજા ઉપરથી કાગળ લઈને અને પહેલા તો ચૂમે છે છાતીથી લગાવે છે આંખોથી લગાવે છે પેશાની ઉપર લગાવે છે મારા મૌલાને આવતા અને મારા બચપનના દોસ્ત મને કાગળ લખ્યો છે અઝાદારો જ્યારે કાગળ વાંચે છે અને મારું દિલ કહે છે જરૂર હબીબના આંખમાંથી આંસુ આવી ગયા હશે રિવાયતમાં નથી મળતું પણ જરૂર મારું દિલ કહે છે અને જે આટલી મોહબ્બત કરતો હોય અને કાગળમાં લખ્યું હોય કે તારો આતા અને મૌલા દુશ્મનોમાં ઘેરાઈ ગયો છે અને હબીબની શું હાલત થઈ હશે દોસ્તો ને અઝીઝો અરે ઇમામ હુસૈન અલૈહિસલામ ના દોસ્ત હબીબ ને મઝાહિર અરે એવા ફકીહ છે એવા બુલંદ મર્તબા વાળા છે આપણે જોઈએ હવે જનાબે હબીબ ની મજામતી શું છે કોનો કાગળ છે કહે કે મૌલા હુસૈન નો કાગળ છે અરે શું એના અંદર શું લખેલું છે કે મૌલા હુસૈન કરબલામાં બોલાવી રહ્યા છે અરે શું વિચાર છે એ જમાનો એવો જમાનો હતો કે એકબીજા પર ભરોસો કરાય એમ ન હતું એમને જ્યાંના એટલા જાસૂસો છોડી મૂક્યા હતા કે એકબીજા પર કોઈ ભરોસો કરતું ન હતું હબીબ ઇમ્તિહાન લે છે પોતાની ઘરવાળીનું ક્યારે મૂકી દો હુસૈન એના રસ્તા ઉપર આપણે આપણા રસ્તા ઉપર અને તપાસવા માટે કે આ ઔરતના દિલના અંદર હુસૈનના પ્રત્યે કેટલી મોહબ્બત છે ઔરતના આંખ પર ગઝબમાં આવે છે ગુસ્સાના હાલતમાં આવે છે અને કહે છે અરે હબીબ અરે બસ
पढ़ना दोस्त मौला तुमने बोलावे आका मौला हुसैन तुमने बोलावे अने तुम्हें आवा शब्दों कही रहा छो हबीब मारी व्यादी ना करो अरे वो फांसी खाई ने जीवी लाई हबीब अरे तुम्हें मौला ने मदद माटे जाओ हबीब ने मजाहिर कहे छे अरे उतातारो इम्तिहान ले तो हतो एकर गुलाम ने मुकलावे छे गुलाम जा जा अने तू घोड़ा ने चरावाना बहाने अरे शहर ना बाहर निकली जा हमड़ा हूं आओ कुछ हबीब ने मजाहिर तैयारी करवानी शुरू करी रखी रास्ता में गया एक दुकान पर पहुंचा सू जो बेचे के त्यागर मुस्लिम ने औसजा छे आ पर मौला ना एक साथी कहे के मुस्लिम तने काई खबर छे कहे सू छे कहे छे के कूफा थी अरे आ दुश्मन लोगो अरे फौज ने फौज करबला जे रहया छे मौला हुसैन ने अरे करबला मा घेरी नाखवा मा आयवा छे अने तमे या खिताब खरीदी रहया छो हवे मुस्लिम ने औसजा कहे छे अल्लाह खुदा नी कसम हवे मारी आ दाढ़ी अरे खून ती खिताब थसे खून ती रंगीन थसे ऊपर मारा मौला नी मदद माटे जाए दोस्तों अजीजो जनाब हबीब आहिस्ता आहिस्ता पहुंचे छे एवा हालात कुफाना हता के एकदम ती जाबू मुनासिब ना हतु चारों तरफ दुश्मनों नो पहरो हतो जनाब हबीब ने जवामा जरा मोरू थई गयो एवडो गुलाम जो बे छे के ए गुलाम ना बाजू मा जे घोड़ो हतो जरा घोड़ो पण बेचैन छे जानवर पण बेचैन छे जाने के कही रही होय अरे हूं मारा मौला नी मदद माटे जाऊ छु जनाब हबीब ने मजाइल पाचर ते आवी रहया छे एमनो गुलाम घोड़ा रा ऊपर हाथ राखी रे कहे छे आए घोड़ा अरे तू बेचैन न था अगर जो आका ने मौला नहीं आवे अरे हु पोते मारा मौला ने मदद माटे जाए हबीब ए बात तू कुटी ली दू आए गुलाम अरे तू जावा माटे तैयार थई गयो छे मारा मौला ऊपर के वो वक्त आवे छे आजादारो हवे जनाब हबीब कहे जे गुलाम हवे हूं तने आजाद करू छु तू जा चाहे त्या चलो जा गुलाम हाथ जोड़ी ने कहे जे मौला आए मौला अरे जारे तुमने जरूरत हती त्यारे मारा दी खिदमत ली दी मारा दी काम करायू हवे जे जे तुम्हें शहादत माटे जई रहया छो हवे मने मुकी रहया छो आए मौला मने पर साथे ले जाओ जनाब हबीब ने मजाहिर साथे ले जी रिया छे के रीते हबीब करबला पहुंचे छे दोस्तों ने अजीजो तमा तमे बयान करू हबीब घोड़ा ना ऊपर अरे घोड़ो दौड़ी रहयो छे पाचल गुलाम दौड़े छे जारे गुलाम थाकी जाय छे गुलाम घोड़ा ना ऊपर हबीब पाचल छे हबीब दौड़ता रहे छे क्यारे गुलाम दौड़े छे क्यारे हबीब दौड़े छे आ रीते इमाम ने खिदमत में पहुंचे छे इमाम अलैहि सलाम ना साथियों जोयु दूर थी अरे धूल दिखाई रही छे इमाम हुसैन अलैहि सलाम त्यारे एक वक्त ए हतो के पोताना जे अलम हता एक एक ने सुपुर्द करी रहे हता एक एक ने हवाले करी रहे हता एवं मां एक अलम रह गयो इमाम पोताना बाजू मारा के लिए दो एक असाब कहे छे साहबी कहे छे मौला आ अलम पर कोई ने आपी देवा मावे मौला हुसैन कहते कि नहीं आलम जेनो छे हमरा आवी रहयो छे हबीब ए छे के जेनो मौला हुसैन इंतजार कर अजादारो बस जनाब हबीब ने मजाहिर पहुंची गया मौला हुसैन ने गले लगावे छे अरे खैमाओं ना अंदर जरा जोश आवी गयो जरा खैमाओं ना अंदर अरे जरा जोश आवी गयो अने जरे आवाज बुलंद थई चारों तरफ जे अल्लाह अकबर ने आवाज बुलंद थई शहजादी ज़ैनब पूछे छे ए अम्मा फिजा खैरियत तो छे कहे के खैरियत तो छे अरे इमाम हुसैन अलैहि सलाम ना बचपन ना दोस्त हबीब इब्ने मज़ाहिर आवी गया छे अरे खैमा माती जनाब ज़ैनब सलाम पहुंचाड़िया अरे जवाब सलाम हबीब ने मड़िया अरे मां तू कुटी ली दू चेहरा ना पर तमाचा मारे छे हाय बीबीओ ना पर के ओ जबान आवियो अरे आ शहजादी बरे सलाम मोकला वे छे अजादारो